નમસ્કાર, સ્વાગત છે આપનું સીધો સંવાદમાં. હું છું આપની સાથે જિજ્ઞાસા. સામે આવી રહ્યા છે એક બાદ એક મગફળી કૌભાંડ. જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં મગફળીમાં ભેળસેળ થઈ ખેડૂતો પાસેથી પ્યોર મગફળી ખરીદાય છે અને પછી તેમાં આચરવામાં આવે છે મોટો ભ્રષ્ટાચાર. ખરીદી કરવાની સમગ્ર જવાબદારી પુરવઠા નિગમની હોય છે, પરંતુ આ આખી ઘટનામાં નિગમ અજાણ હોવાનું જણાવે છે. પરંતુ શું તે શક્ય છે એ પણ એક મોટો સવાલ છે. સરકાર પર પણ દબાણ આવતા દર વખતની જેમ આ વખતે પણ તપાસની અને જવાબદારો સામે કાર્યવાહીની વાત કરી, પણ આખરે ભ્રષ્ટાચારના મૂળમાં છે કોણ? કોણ છે જેને મગફળીમાં દેખાઈ રહી છે મલાઈ? તમામ મુદ્દે ચર્ચા કરીશું સીધો સંવાદમાં. અને આજ અંગે ચર્ચા કરવા માટે મારી સાથે સ્ટુડિયોમાં ગેસ્ટ પેનલ જોડાઈ ચૂકી છે. ખેડૂત પ્રતિનિધિ શૈલેષ ઠક્કર આપણી સાથે ઉપસ્થિત છે, કૃષિ નિષ્ણાંત ડોક્ટર કેજી મહેતા ઉપસ્થિત છે, રાજકીય વિશ્લેષક અતુલ મહેતા, અને મગફળી સમગ્ર કૌભાંડનો જે પર્દાફાશ કર્યો છે તેવા રાજકોટ જેતપુરથી ખેડૂત પ્રતિનિધિ ચેતન ગઢિયા પણ આપણી સાથે ઉપસ્થિત છે. ચેતનભાઈ, સૌથી પહેલા તો શું છે વિગતો, કઈ રીતે આ કૌભાંડ આખું સામે આવ્યું છે? જુનાગઢ ની અંદર જે આ કૌભાંડ પહેલું નથી, આની પહેલા બે કૌભાંડ બહાર આવેલા છે. હવે અમારા અમે અને અમારા ભેગા જે અમે જનતા રેડ કરી અને જનતા રેડ ની અંદર અમને એવું માલુમ પડ્યું કે મગફળીની જે ગુણો હોય છે એની અંદર ખોફા ભરેલા હતા. જોયું હતું ત્યાં જગ્યા ઉપર ખોફા ભરેલી મગફળી ની અંદર. હકીકત આખી એવી હતી કે જગ્યા ઉપર અમે જનતા રેડ કરી ત્યારે 156 ગુણ એવી હતી જેની અંદર મગફળી સારી મગફળી કાઢી અને ફોફા ભરી દીધા હતા. પછી જેમ જેમ અમે એક દિવસ આખો દિવસ રોકાણ અધિકારી ની વાત જોઈ તો એમાં બીજા ગણને કૌભાંડ ખુલ્યા. પેલું આ 156 ગુણી નું કૌભાંડ ખુલ્યું. પછી પાછું એની અંદર ન્યાયિક જગ્યા ઉપર એક મગફળી હતી જે 27/1 ના રોજ ખેડૂત વેચીને વયો ગયો હતો. એ મગફળી ની સિલાઈ ખુલેલી હતી અને ટેગ મારેલ નહોતી. તો નિયમ મુજબ જયારે ખેડૂત મગફળી માર્કેટિંગ યાર્ડમાં ટેકના ભાવે વેચવા આવે છે ત્યારે માથે તરત ટેગ મારવામાં આવે છે અને સિલાઈ કરવામાં આવે છે એની હાજરીમાં. તો આ સિલાઈ 4 દિવસ પહેલા ખોલી કે ને? તો આ પણ એક વિષય હતો કે આ મગફળી પણ બદલાવો નહીં. કારણ કે આ લોકો શું છે કે રાતના પોતે સિલાઈ કાઢીએ અને મગફળી બદલી સારો માલ કાઢી લઈએ અને નબળો રાખી દઈએ. નંબર 3, ત્રીજું કૌભાંડ એવું હતું કે આ લોકો રાતના ખેડૂતની મગફળી 3-3 ગુણ ચોરી અને પાછળના ભાગમાં સંતાત હતી એ પણ અમે જોઈ અને એ પણ જોઈ અને એમાં પણ એક કૌભાંડ નીકળ્યું. ચોથી વાત એવડી, ચોથું જાણવા એવું ત્યાંથી છે કે 2000 ગુણીઓ મગફળીની જોખાયેલી તૈયાર હતી એની અંદર પણ ગુણવત્તા નબળી હતી. એની અંદર પણ ગુણવત્તા નબળી હતી અને તેમાં વજન પણ ઓછો હતો. તો આ 4-4 વસ્તુ આખા આખા યાર્ડ ની અંદર રામ ભરોસે આખું તંત્ર સાથે બેઠા છતાં પણ કોઈ જવાબ દેવાનો અધિકારી. તો આ આવડો મોટો રામ ભરોસે આજની તમે વાત કરું. આજે અમારા સહયોગી સાથીદારો આજે ત્યાં 2000 ગુણીઓ જે પડી હતી એ જોવા માટે ત્યાં ગયા હતા. જગ્યાએ પાછા ગયા હતા તો એને પોલીસ અને અધિકારી એવું કહેવામાં આવ્યું કે તમે તમારા કામની અટકાયત કરો છો. તો આ 2000 ગુણી પણ તમે સગે વગે કરવાની જે ગુણી ની અંદર અત્યારે હજી 156 તો સીલ કરી નાખી છે, પણ આ 2000 ગુણીઓ જે પડી છે એને પણ આ લોકો સગે વગે કરે છે. અને સગે વગે અમે ત્યાં જગ્યા પર ત્યારે વાત થઈ સાહેબ એને સાહેબે એવું કીધું હતું અધિકારી એના કે અમે આને સીલ કરશું, પણ હજી આજની તારીખે સીલ કરેલ નથી. અને સગે વગે કરે છે અને અમારા સહયોગી મિત્ર ને જાય છે અમારા જયારે કૌભાંડ કર્યું તો અમારા ભેગા સાથે હતા એ મારા આવી છે એ બધા જોવા ગયા છો. તો એને પોલીસ દ્વારા અટકાવવામાં આવ્યા અને કહેવામાં આવ્યું તમે આને કામમાં રૂકાવટ કરો છો. તો શું કૌભાંડ ખોલ જે જનતા રહે કરે છે અને કૌભાંડ ખુલ્લો કરે છે એને અટકાવી અને જે કૌભાંડ કરનારા છે એને સાથ આપવાની પોલીસ ને આ સત્તા છે પોલીસ ને? મને આજ બહુ બહુ દુઃખ લાગ્યું આ સાંભળીને કે આ અમારા સહયોગીને એવું કહેવામાં આવ્યું કે તમે અહીંયા હુકામ આવ્યા અત્યારે 2000 ગુણીયા હદે વધે કરવાનું ચાલુ શરૂઆત કરવી છે. 2000 ગુણ પણ મને એવું છે કાલના દિવસમાં એ લોકો ગોડાઉનમાં જવા દે જેની અંદર કૌભાંડ પણ છે એની અંદર પણ વજન ઓછો છે. તો મુખ્ય વાત એ થઈ છે અને આના પ્રવક્તા ભાજપના પ્રવક્તા કાલે જે ટીવી ડિબેટમાં એવું કહે છે ખેડૂત આગેવાનો ખોટા છે, આ ખોટા ખોટા આક્ષેપ કરે છે. 156 ગુણી ખાલી પકડાઈ ગયા. હું આપના માધ્યમથી આજ મંતવ્ય નીતિ કહેવા માંગુ છું 156 ગુણી નથી. આ ગુજરાતના આખામાં આ કૌભાંડ ચાલુ છે, પણ કોઈ ગુજારણ કરવા જાય તો તમે કાંઈ કોંગ્રેસી કહી દો છો કાં પછી તમે ખોટો કહી દો છો.
જે લોકો સત્ય રાહે ચાલે છે અને જે લોકો સામાજિક કાર્ય કરે છે એને આ લોકો સામેથી જેલના સળિયા પાછળ કાયમી ઉપર કેસ કરી અને કોઈને કોઈ રીતે દબાવવામાં આવે છે. તમે જો કાલની ડિબેટ ની અંદર હિતેન્દ્ર પટેલે એવું કહેવામાં આવ્યું છે તમામ ખેડૂત આગેવાનો ખોટા છે, તો શું સત્ય બોલે એ ખોટો છે, સાચું કરે એ ખોટો છે? આજે જુનાગઢ ની અંદર હજી હું તમને ચેલેન્જ કહું છું, ચેલેન્જ ફેંકીને કહું છું કોઈ પણ સમૂહ આવતું હોય એને કે તમે જાઓ ને 2000 ગુની ને પહેલી થી સીલ કરવાની સાહેબે મોઢે કહી લેતા કે આ ગુની બધું સીલ કરી મગફળી વેચી હતી માર્કેટિંગ યાર્ડ અમે રેડ પાડી અને 30-31 તારીખ ની આસપાસ અમે રેડ પાડી હતી. તો 4 દિવસ થઈ ગયા, તો 4 દિવસ પેલા એ ભાઈ મગફળી વેચી ગયા ત્યારે અહીંયા જગ્યા ઉપર એની મગફળી નું જે સીલિંગ કરવામાં આવે સીલિંગ થઈ ગયું ટેગ લાગી ગઈ હતી ત્યારે. પરંતુ હું 4 દિવસ પછી ગયો તો એ સિલે ખુલ્લી હતી એટલે મેં ભાઈ ને બોલાવ્યા અને જગ્યા પર બોલાવીને સાહેબ ને ઉભા કરીને સાહેબ ને ખેડૂત જ કીધું ખુદ કે જયારે હું મગફળી વેચીને ગયો તો સાહેબ ત્યારે તો મારી મગફળીમાં સિલાઈ લાગી ગઈ હતી ટેગ લાગી ગઈ હતી તો મગફળી ખોઈ લીધો ને. આ એક પ્રશ્ન છે. સાહેબ ને કહેવાય સાહેબ કે ઓલા મને ખબર નથી, ગ્રેન્ડર ને ગ્રેન્ડર ને પૂછો ગ્રેન્ડર કે મને ખબર નથી, મજૂર ને પૂછો મજૂર મને ખબર નથી, તો ખબર કોને? હું રામ ભરોસે ચાલે છે તંત્ર. હવે એ પણ 70 ગુણી જે ખેડૂતી હતી એ પણ બદલાવવાની હતી, પરંતુ અમે જનતા રેડ કરી એટલે 1 ગુણ બચી ગયા. આવી અનેક ગુણ બદલાવાય છે જેની અંદર ખાલી ફોફા અને જે સિંગદાલામાં જે કારખાના હોય છે એમાંથી વધતો માલ જે હોય છે એવો નાખી ભૂસું ભરી દેવામાં આવે છે અને કોઈ પણ જાતનું ચકાસણી ક્યાંય પણ થતી નથી. અને ખરેખર જે લોકોને આનો તપાસ કરવાનું ફોપવાનું એવા લોકોને તપાસ સોંપાતી નથી. જે આની અંદર ગુનેગારો એને તપાસ સોંપાય છે એ કેવી રીતે તપાસ સરખી વ્યવસ્થિત કરી શકે? હું તમને આજે એક વાત કહેવા માંગુ છું કે ખરેખર જો આ લોકોને તપાસ યોગ્ય કરવી જ હોય તો કોઈ સક્ષમ અધિકારી જે કોઈ આની ઉપરનો અધિકારી એની પાસે તપાસ સોંપવાની હોય, આ તો નાના નાના હોય એના અધિકારી હોય જે મગફળી ખરીદી કરતા એવા અધિકારી તપાસ સોંપવામાં આવે તો તપાસમાં ક્યાંથી સત્ય બહાર આવશે? પરંતુ મને લાગતું નથી આ લોકો સત્ય બહાર લાવવા માંગતા હોય, કારણ કે જો સત્ય બહાર લાવવા માંગતા હોય તો આ 2000-3000 ગુણી અહીંયા પડી દીધી અને સીલ કરવાની વાત કરી હતી સાહેબ એમ પોતે મોઢે એવું કીધું હતું કે હું ગુણ સીલ કરાવીશ, કારણ કે અમે મારી હાજરીમાં જ ઓળખી હતી. એને સીલ ન કરાવી અને એને તમે રવાના કરે છે અને ચાલુ જ છે પ્રક્રિયા. આજે તમે અત્યારે જુનાગઢ યાર્ડમાં જોઈ લો 500-500 ગુણીની પ્રક્રિયા ચાલુ છે લઈ જવાની. બિલકુલ, કૌભાંડ ઘણું મોટું છે. 1500 થી 2000 ગુણી સગે વગે કરવામાં આવી ભીનું સંકેલવાનું પણ પ્રયાસ થઈ રહ્યું છે. જવાબદારી જેને લેવી જોઈએ એ આખરે આમાંથી હાથ અધ્ધર કરી રહ્યા છે. શું કહેશો શૈલેષભાઈ, વારંવાર આ પ્રકારે કૌભાંડ સામે આવી રહ્યા છે? આજે હું મંતવ્ય ચેનલમાંથી તમને હું ડાયરેક્ટ ખેડૂત આગેવાન તરીકે કહું છું કે કાલે પણ ભાજપના એક નેતા કહેતા હતા તમે ખેડૂતો છો ને એ આગેવાન નહીં તમે ચોર છો. એટલે ભાઈ આગેવાન ચોર નથી, હવે અમે જોઈ રહ્યા છીએ. આ ભાઈએ વાત કરી કે મારી પર 2 કેસ કરવામાં આવ્યા અને પછી અને એમને આગલા પણ ખેડૂતો કિસાન ક્રાંતિ કરીને છે ટ્રસ્ટ એમને જ રેડ કરી છે. આની પહેલાં પણ રેડ કરી હતી કેશોદમાં તુવેરનું કૌભાંડ હતું ને એમાં પણ એક વખત કિસાન ક્રાંતિએ જ રેડ કરી હતી, અત્યારે આ કિસાન ક્રાંતિએ જ રેડ કરી છે. એટલે હું એવું કહેવા માગું છું એક બાજુ કે કોંગ્રેસ નબળું છે, વિપક્ષમાં કોંગ્રેસ છે, કોંગ્રેસ નબળું છે અને એક બાજુ ભાજપ એવું કહી રહી છે કે ભાઈ આ કોંગ્રેસે હજુ સુધી કોઈ કામ નથી કરે એટલે અમે આવ્યા. એટલે કોંગ્રેસ તો નથી કરતા પણ હવે તમે 25 વર્ષથી આવ્યા છો એટલે તમે કોંગ્રેસ જેવું જ કરવા માંગો છો. અને એક બાજુ એમ કહે છે ભાજપ સરકાર કે ખેડૂત જગતનો તાજ છે, પણ ભાઈ ખેડૂત જગતનો તાજ છે પણ અત્યારે ખેડૂત કેવી મુસીબતમાં છે ને એ જુઓ. જૂનાગઢની મગફળીનું જે કૌભાંડ છે ને મેડમ એની અંદર 30 કિલોની ભરતી હોય છે અને 900 ગ્રામનો કોથરો હોય છે. એમને 156 કોથરામાં એમને વજન કરીને 27 કિલો 900 ગ્રામ 28 કિલો 900 ગ્રામ એટલે 3-4 કિલોની ઘટ એવી 2000 પાછળ બોરીઓ પડી છે અને જેની ખેડૂત વેચીને જાય ને એટલે સીલ પેક કરવામાં આવે છે. પણ 4 દિવસ થઈ ગયા કોઈ સીલ પેક નહીં અને રાતે અંધારાની અંદર ગોડાઉન મેનેજર પોતે દેખાય છે, 4 બીજા પણ લોકો દેખાય છે વર્કરો અને એમાં ચોખ્ખું દેખાય છે પણ એ રાતે ભેળસેળ કરે છે, ઢૂંઢને તેભા નાખી દે છે, 50% મગફળી બહાર કાઢી નાખે છે. એટલે 2000 કોથરાની અંદર 4 કિલો મગફળી હોય તો તમે વિચાર કરી લો અહીંયા આંકડો કેટલો આવે. અને આ એક બ્રાન્ચમાં નહીં બધી જગ્યાએ બ્રાન્ચમાં થઈ રહી છે બરાબર. એટલે હું એવું કહેવા માંગુ છું આ ભાજપ સરકારને, તમે આ અધિકારીઓ ઘરમાં તમે ખીચડી મૂકી હોય બરાબર અને ઘરમાં ઘરમાં ખબર છે આપણે કાચી રાખવી પાકી રાખવી એટલે ઘરના ભૂવા અને ઘરના દાખલા વગેરેના એટલે એમના અધિકારીઓને એમને તપાસમાં મૂક્યા છે. એટલે શું છેલ્લે તો શું કે ભાઈ
બે માણસને કહે છે કે આ કારીગરે કર્યું કે આ પટ્ટાવાળાએ કર્યું, એટલે પછી ત્રીજા દિવસે આ પેલો વીમા પાક કંપનીમાં જેવું થયું ને એવું જ થવાનું છે મેડમ. એટલે હું એવું કહું છું આની તટસ્થ તપાસ થવી જોઈએ, અને આ જે ગુનેગાર હોય પછી ભલે કલેક્ટર 1.5 લાખ પગાર લેતો હોય, મામલતદાર ટીડીઓ 1 લાખ રૂપિયા પગાર લેતો હોય, ગમે તે હોય, અને આમાં સસ્પેન્ડ કરવા જોઈએ. બિલકુલ અતુલભાઈ, શું કહેશો? કારણ કે વારંવાર આવું બનતું આવ્યું છે અને આપણે છેક 2017 થી જોતા આવ્યા છીએ, સતત આ પ્રકારના કૌભાંડો સામે આવી રહ્યા છે. પુરવઠા નિગમ કહે છે અમે અજાણ છીએ, અધિકારીઓ સ્વીકારવા તૈયાર નથી. આખરે આવું તો રાતોરાત શું બને છે અને આ છે કોણ કે જે આખરે આ મોટો ભ્રષ્ટાચાર કરી રહ્યું છે? આ છે ને શિષ્ટાચાર થઈ ગયો છે. વાસ્તવિકતામાં આપણે ઘણી વખત આની ચર્ચા કરી છે સિલેબસ સાથે, પણ અમુક હું તો ચોક્કસપણે સંમત છું. આટલું મોટી રીતે એક વસ્તુ વાસ્તવિકતા છે કે આજે 4.71 લાખ ખેડૂતમાંથી જે કહેવાય તો હજુ ઘણા ખેડૂતો બાકી છે બરાબર, અને હજુ જ્યાં કહેવાય કે 13 તારીખ સુધી આ મગફળી લેવાવાની છે. હવે વિચારો કે આટલું મોટી વસ્તુ જ્યારે સ્કેન્ડલ થાય અને હંમેશા એ મિલી ભગત સિવાય ક્યારેય શક્ય નથી, અને ઉપરથી કોઈકની ઓથ હોય તો જ આ શક્ય બની શકે. સાથે સાથે મહત્વની વસ્તુ એ છે કે હવે જે સબસ્ટાન્ડર્ડ મગફળી અંદર મિક્સ કરવામાં આવી જાય, નોર્મલી તમે જુઓ તો 900 ની આજુબાજુ સ્ટાન્ડર્ડ મગફળી હોય છે, મધ્ય કક્ષાની 900 ની આજુબાજુ ભાવ મળે. સરકાર અત્યારે વધારે આપે છે, ચલો આપે ઓબ્લાઇઝ કરવા માટે. હવે જ્યારે આ ભેળસેવાની મગફળી છે એ તો 850 ને એની વચ્ચે જ રહે છે, તો વાસ્તવિકતા શું છે કે 150 રૂપિયાનો એ ડિફરન્સ આવે છે ભાવમાં. હવે આ સ્કેન્ડલ તમે જુઓ તો કેટલું મોટું થાય. બીજી મહત્વની વાત કે જવાબદારી સ્વીકારવાની. હમણાં વડીલ સાથે વાતચીત થઈ ત્યારે કીધું કે અધિકારીઓ પણ જવાબદારી સ્વીકારવા તૈયાર નથી. ફળદુ સાહેબને પૂછવામાં આવ્યું ત્યારે એમ કે છે મને કંઈ ખબર નથી, કાં તો આ પુરવઠા ખાતાનું કામ છે, ફરિયાદ નથી આવી. અને ભાઈ તમારી પાસે જ્યારે પેપરમાં આવે છે અને ફરિયાદ આવી છે તેમ સ્પષ્ટપણે કહેવું જોઈએ કે ચોક્કસ અમે પગલાં લઈશું. અચ્છા, ખર્ચો કેટલો બધો સીસીટીવી કેમેરાનો છે, મગફળી બહાર પડી રહેલી છે, ભાડું ભરવાનું છે, બીજો બધો ટ્રાન્સપોર્ટ એક્સપેન્સ, તો છેલ્લે સરકારે આમાં હું ફાયદો ના કરે પણ નુકસાન જ કરવાનું છે. એટલે સાથે આ જે કોઈ પાર્ટીના પોલિટિક્સથી દૂર રહીને જવાબદારી દરેક અધિકારીએ સ્વૈચ્છિક રીતે સ્વીકારવી જોઈએ. અને આપણે સ્ટાન્ડર્ડ નિયમ છે વર્ષોથી કોઈ પણ પાર્ટી હોય તો હોય કે કમિટીની નિમણૂક, કમિટી હું કાયમ કહું છું એમ, કમ મીટ એન્ડ ટેક ટી, કમિટી છેલ્લે નિષ્કર્ષ કંઈ નહીં. પણ સાથે ઘણી વાર કોન્ટ્રાક્ટર પણ એનો ઢોળવામાં આવે છે ભાઈ, એ શું છે આ કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરો. દરેક કોન્ટ્રાક્ટર 3 થી 4 અલગ અલગ કોટેશન મૂકતા હોય છે, એટલે આજે છગનભાઈનો કોન્ટ્રાક્ટ ના મળ્યો તો મગનભાઈ એનો દીકરો જ છે. એટલે આ સિસ્ટમ છે, આ અંગે માત્ર તપાસ થઈ અને ભીનું ના સંકેલાય. સાથે એક કહેવાય કે આ રાજ્યની તિજોરીના પૈસા વેડફાઈ રહ્યા છે. બિલકુલ, કારણ કે ચોક્કસપણે હું વ્યવસ્થિત રીતે અને તટસ્થ તપાસ, મને આ અંગે બહુ શંકા છે. પણ સાથે એક આ નહીં ચાલે, તમે જોઈ શકો છો ગયા અઠવાડિયે કોમેન્ટ કરી હાઈકોર્ટે સુરતના સ્કેન્ડલ માટે કે આપણે આ કોણ તપાસ કરે, લોકાયુક્ત, લોકાયુક્તની નિમણૂક જ નથી ગુજરાતમાં. કૌભાંડો બને છે, તપાસની વાત થાય છે, પરંતુ થતું કઈ જ નથી, આ બધું અટકશે ક્યારે? આમ તો આ ખેડૂતના જે બધા પ્રશ્નો છે એમાં ભાવના પ્રશ્નો એમાંથી આવી આ સપોર્ટ પ્રાઇસની વાત, ટેકાના ભાવની વાત આવી, ટેકાના ભાવની વાત આવી એટલે સરકાર ટેકાના ભાવ બહાર પાડે અને પછી ખરીદીનું આખી એની ચેનલ તૈયાર થાય. મને એમ લાગે છે કે આ જે વસ્તુ છે ને એ છેલ્લા 2-3 વર્ષથી જ આપણે જોઈએ છીએ. ગઈ વખતે પણ મગફળીમાં જ તકલીફ થઈ હતી, એ ગોંડલ ને રાજકોટ ને ત્યાં પણ. એટલે આ જે બાબત છે એમાં સરકારે પોતાની નીતિ અથવા તો જે આખી વ્યવસ્થા છે ને એમાં કંઈક ફરીથી વિચારવાની જરૂર છે. એનું કારણ એ છે કે ટેકાના ભાવ જે નક્કી કરે છે એ ટેકાના ભાવના કારણે શું થાય છે કે ખેડૂતો જે પોતાનો માલ લઈ જાય અને પછી એની એજન્સી છે એ તો પ્રાઇવેટ હોતી નથી. જો પ્રાઇવેટ કોઈ વેપારી હોય તો એનું પોતાનું હિત બધું જોવે અને બરાબર જોઈ અને એની ચકાસણી કરીને એ પ્રમાણે ભાવ ચૂકવે. આમાં તો સરકારી તંત્ર હોય છે, એટલે સરકારને એવું છે કે જે ખરીદી કરી એ ખરીદી કર્યા પછી એનું શું થાય છે એ એની ચિંતા નથી હોતી. એટલે એનું કારણ શું થાય છે કે દાખલા તરીકે આજે જુઓ તો 1050 ની મગફળીનો ટેકાનો ભાવ છે, એના કરતાં બજારમાં થોડો ઓછો હોય અને એ જે તફાવત હમણાં વાત થઈ એમ લગભગ 150 રૂપિયા જેટલો તફાવત હોય અને વચ્ચે જેટલી ચેનલો વધારે એમાં વેચનાર તો
ઠીક છે, કારણ કે એ તો પોતાનો માલ જે લઈ જાય છે એમ જ જોઈને લઈ જાય છે કે ભાઈ મને જો હું કદાચ આમાં ભેળસેળ અથવા ખરાબ લઈ જઈશ તો મને ભાવ ઓછા મળશે. એટલે બને ત્યાં સુધી ખેડૂત છે ને પોતે પોતાનો માલનો ભાવ વધારે લેવા માટે સારો માલ લઈ જાય. પણ પછીની જે ચેનલો છે, દાખલા તરીકે ખરીદી કરવાની હોય તેમાં કોણ હોય? વેપારી તો હોય નહીં. કોઈ સરકારી ચેનલ આવે એટલે સરકારી અધિકારી આવે કે સરકારી એના જે એની ક્વોલિટી ટેસ્ટ કરવાની હોય તો ક્વોલિટીમાં ફિઝિકલ ક્વોલિટી જોવાની હોય તો ફિઝિકલ ક્વોલિટીમાં પણ એવું વજનથી માંડી અને અંદર શું નીકળે છે એ તો કોણ જોવે? એ બહારથી જોઈ અને પછી રોજનું ખરીદવાનું પણ એવું હોય છે કે અમુક સમયમાં જ ખરીદી કરવાની, એટલે જે માલ આવ્યો હોય એ માલની પછી નિકાલ કરવાનો હોય. એટલે જે કામ કરવાવાળા માણસો છે ને એ મને લાગે છે કે કાં તો પોતાની વેટ કરે અથવા તો કંઈક ગોઠવણ આવી કરે કે જેથી એને પૈસા વચ્ચેથી મળે. એટલે આમાં તો શું છે કે સરકારની બદબોઈ થાય છે અને ખેડૂતને પણ બદબોઈ થાય છે અને વચ્ચેના બીજા જે આખું તંત્ર છે એ તંત્રમાં ક્યાંક બધી ખાઈકી થતી હોય છે. એટલે આમ જો જોવા જઈએ તો આને બહુ વિચારી અને ફરીથી આખું કંઈક વિચારવા જેવું, પ્રથા બદલવા જેવી છે. બિલકુલ. ચેતનભાઈ શું કહેશો? સૌથી પહેલા તો કઈ રીતે આ સમગ્ર ઘટનાની જાણકારી ખેડૂતોને થઈ, કારણ કે અહીં ખેડૂતો પ્યોર માલ વેચે છે અને ત્યારબાદ ભેળસેળ થઈ જાય છે? ભેળસેળ તો આ લોકો તો આજે નહીં પણ જ્યારથી ટકાના ભાવની ખરીદી ચાલુ થઈ ત્યારથી જ કરે છે. પરંતુ ખેડૂતોનો માલ માર્કેટિંગ યાર્ડમાં ટકાના ભાવે જ્યારે આવે છે ત્યારે 100% ગુણવત્તા ચકાસણી કરી અને પછી લેવામાં આવે છે. મને એ આશ્ચર્ય થયું, અમે 156 ગુણ જયારે સીલ કરતા અને જયારે અમે ગ્રેડિંગ કરી અને એના અધિકારીઓ દ્વારા ગ્રેડિંગ કરી અને તપાસવામાં આવી તો એના 4 ફોર્મેટ હોય છે. એક એના ફોર્મેટ ની અંદર 160 ગ્રામ નો ઉતારો આવવો જોઈએ, 65 ગ્રામ નો ઉતારો આવવો જોઈએ, એ 160 ગ્રામ જ આવ્યો. પછી એની અંદર ડેમેજ મગફળી હોવી જોઈએ, એ 2% હોય છે, 4% હોય, અને એવા 4 અલગ અલગ પ્રકારના ફોર્મેટ છે. એ 4 ફોર્મેટ ની અંદર અધિકારીઓ મગફળી દેખી અમારી હાજરીમાં લગભગ બરાબર મુજબ નાના મજૂરો ને ગ્રેડરો ને ગુનેગાર ઠરાવ્યા છે, પરંતુ ખરેખર આ મજૂરો ને ગ્રેડરો નું કામ નથી. આની અંદર તો ઉપર લેવલ ના છેડા હોય તો જ થાય. હવે બીજી એક વાત કરીએ આપણે, અમે આજ 2 વર્ષ થી સતત ભાવાંતર યોજના ની વાત કરીએ છીએ, ભાવાંતર યોજના ની રજૂઆત કરીએ છીએ, પણ કોઈ સાંભળતું નથી. આજે મને ખબર પડી શું કામે સાંભળતું નથી, કારણ કે ભાવાંતર યોજના લાગુ પડી જાય છે તો સીધા ખેડૂતના ખાતામાં 200 રૂપિયા નખાઈ જાય છે, જે મગફળી ટકાના ભાવની ખરીદી કરે એમાં એક મને 500 રૂપિયા નો ખર્ચો લાગે છે સરકાર ને, તો ડાયરેક્ટ ખેડૂતના ખાતામાં 200 રૂપિયા લાગે તો ફાયદો થાય છે. પરંતુ આનાથી જો ડાયરેક્ટ ખાતામાં પૈસા નાખે તો ઘણા લોકોની દુકાન બંધ થાય એમ છે, ભ્રષ્ટાચારની ઘણા લોકોની દુકાન બંધ થાય એમ છે. એટલે આ લોકો નહીં કરે આ વસ્તુ. ઘણા ટાઈમથી રજૂઆત કરી છે, આજે મને માલુમ પડ્યું. હવે તમે જો જે મગફળી ની અંદર ભરવાના ટેકાના ભાવ ની અંદર જે કોથરા જે વપરાય છે એની 72 રૂપિયા ઓન પેપર કિંમત છે, ખરીદી કરેલી છે, એ જ કોથરો 40-45 રૂપિયા નો માર્કેટ ની અંદર મળે છે તો કેવી રીતે 30-30 રૂપિયા વધારે દઈ દે છે? લાખ કરોડો મોટે કોથરા હોય છે, પછી એની અંદર ટેગ મારવામાં આવે છે, એ ટેગ ની કિંમત 4-5 રૂપિયા લોકો આ ટેન્ડર માં પાર પડે છે, એ ટેગ રૂપિયામાં બનતી હોય છે. એમાં પણ ભ્રષ્ટાચાર, એ કોથરામાં પણ ભ્રષ્ટાચાર કરે છેલ્લે હજી ભ્રષ્ટાચારમાં ઘટતું હતું તો આ મગફળી ની અંદર ફોફા ભરીને ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. અને આ ભ્રષ્ટાચાર ને છુપાવવા માટે તમામ લોકો બહાર આવી જાય છે અને એમ કે છે ભ્રષ્ટાચાર પ્યોર નથી એવી વાતો કરવામાં આવે છે. હા શૈલેષભાઈ શું કહેશો? અધિકારીઓ સંડોવણી વગર શું આ શક્ય છે? જનતાનો ટેક્સ ભરે છે, જનતા ટેક્સ ભરી રહી છે, તો સરકારને એટલું કહેવા માંગુ છું કે જનતાના પૈસા કાકા જનતાને વળી લાપો, બરાબર ને? હું એટલું જ કહું છું કે આ વીમા કંપનીએ શું કર્યું, અમે આજ લગીને પ્રીમિયમ ભર્યું અને વીમો અમને 2017-2016 નો હજુ પ્રીમિયમ ભરી વીમો નથી આવ્યો, એમને છાવર્યા, હવે આ મગફળીમાં આવડી છાવરે છે. હું એટલું કહેવા માંગુ છું, જ્યારે વિજય રૂપાણી સાહેબ એમ કહેતા હતા કે હું 2020 રમવા આવ્યો છું, પણ હું તો એવું કહું છું વિજય રૂપાણી સાહેબ, તમે 191 કરોડ નું વિમાન લઈ અને તમે દિલ્હી જઈ અને પ્રચાર કરો છો, અને એ પણ કેવો પ્રચાર કરો છો કે દિલ્હી વાલો હમ તુમકો 200 યુનિટ કેજરીવાલ દેતા હૈ તો હમ તુમકો 1000 યુનિટ દેંગે, 20,000 લિટર પાણી ઇધર દેતા હૈ ના તો હમ એક
હજાર લીટર પાણી નહીં. હવે હું કહું છું અહીં બીજેપી ની સરકાર ગુજરાતમાં મેડમ છે ને આપણે, તો અહીં કેમ નથી દેતા? યાર દિલ્હીમાં પ્રચાર કરવા દે, આપણે તો અહીં બીજેપી ની સરકાર છે. તમે અહીં 200 યુનિટ નહીં, હું તો 100 યુનિટ તો કરો ખેડૂતોને માફ. અમે તમે નહીં માનો બેન, મારા ગામની નરકાંઠાના વિસ્તારની પણ ભાલના પંથકમાં રાતે 8 વાગ્યા પછી લાઇટ આવે ને ઘઉં આપણે પાવા માટે, તો સવારે 6 વાગ્યા ઉધી રહ્યા બરાબર 8 કલાક. મેડમ તમે નહીં માનો, એટલી ઠંડી પગ ઠરી જાય છે, તો એ માણસ રાતે ઘઉં વાળે છે. એ કેટલી ખેડૂત મહેનત કરી રહી છે, એ આઈને 182 ધારાસભ્યમાંથી 2 ધારાસભ્યને જોઈ ને ત્યારે ખબર પડે છે. હું તો તમને એવું શરમ આવી જોઈએ, આ 182 ધારાસભ્યમાંથી 10 ધારાસભ્ય નથી બોલી શકતા કે ખેડૂતની હાલત શું છે. એટલે હું એવું કહેવા માંગુ છું ભાજપ સરકારને, તમે બમણી આવવાની વાત કરો છો ને, પણ હું તો એટલું કહું છું તમને, અમને જે સ્થિતિમાં છે ને એ સ્થિતિમાં રાખો ને તો તમને ધન્યવાદ છે. બિલકુલ અતુલભાઈ, આખરે ભ્રષ્ટાચારના મૂળમાં છે કોણ? બે વસ્તુ મિલી ભગત, બ્યુરોક્રેટ છે એની સાથે, એને જે કહેવાય સુપરવાઇઝર છે કે કોણ છે, એ જ વ્યક્તિઓ છે. અને જે શૈલેષભાઈ હું જગતનો તાત આ ત્રાસ ભોગવી રહ્યો છે, તાત જે ત્રાસના ભોગવી, એટલે વાસ્તવિકતા એ છે. અને જેટલી એજન્સી વધારશો ને એટલા કોમ્પ્લિકેશન વધી જશે, હું સ્પષ્ટપણે અભિપ્રાય ધરાવું છું. બીજું કે ઇવન એપીએમસીના બધાની સાથે પણ વાસ્તવિક ખેડૂત પ્રતિનિધિઓ સાથે ઇન્વોલ્વ થાય અને એ લોકોનું સુપરવિઝન હોય. તો દુઃખની વાત એ છે કહેવાતી આ માર્કેટિંગ યાર્ડને સમિતિઓમાં પણ વાસ્તવિક જે ખેડૂત જે ગ્રાસરૂટનો છે નહીં. અને શૈલેષભાઈ વાત કરી હકીકત છે કે ખેડૂતને વીજળી જો રાત્રે આપવાનો જે છે એને બધા દિવસે અપાય તો આમાં આમૂલ પરિવર્તન આવે અને દેશનો કે સમગ્ર રાજ્યના વિકાસમાં ખેડૂત મુખ્ય છે. સૌરાષ્ટ્રના મોટાભાગના ખેડૂતો આમાં છે અને સફર સૌથી વધારે સૌરાષ્ટ્રના લોકો થઈ રહ્યા છે. એટલે ફરીથી ક્યારે પણ એક હાથે તાલી પડતી નથી અને બ્યુરોક્રેટ પર આધારિત સરકારે હવે પોતે જાતે જ કે પ્રયાસ કરવો પડશે અને પરિણામ લક્ષી નિર્ણયો લેવા પડશે. બિલકુલ ચોક્કસથી. તો શૈલેષભાઈ આપ શું કહેશો, કારણ કે વારંવાર આ પ્રકારે કૌભાંડ સામે આવી રહ્યા છે, સુપરવિઝનની જ્યાં સુધી સવાલ છે, અધિકારીઓ હોય છે, પુરવઠા નિગમની આખી જવાબદારી હોય છે, તેમ છતાં પણ આ પ્રકારે કૌભાંડો થઈ રહ્યા છે. આપણા સાહેબ જે મુખ્યમંત્રી વિજય રૂપાણી સાહેબે કીધું હતું, અરે એવી એવી જ્યારે પરિસ્થિતિ આવી ત્યારે ફેસબુક લાઈવ કર્યું એમને, સમજો મીડિયાને પણ ફેસબુક લાઈવ કર્યું કે ભાઈ કોઈ પણ અધિકારી હોય તો હું ચલવી લેવામાં નહીં આવે, કોઈ પણ કૌભાંડ કરશે તો ચલવીમાં નહીં લેવામાં આવે, કોઈ પણ અધિકારી હોય, કલેક્ટર હોય, મામલતદારો કે ટીડીઓ હોય કે પુરવઠા મંત્રી હોય, તો હું એવું રૂપાણી સાહેબને કહું છું એવો કડક કાયદો કાઢો, જે પણ પકડાય, જે પણ આમાં ભેળસેળ અને છાવણી કરતો હોય એ માણસને તમે જેલ ભેગો કરો. એક બે જેલ ભેગા કરશો ને તો આપોઆપ તમારો ભ્રષ્ટાચાર બંધ થઈ જશે. અમે તમારા સરકારના વિરોધો નથી, અમે તમારા સરકારના જે આ કૌભાંડ કરી રહ્યા એના વિરોધી છીએ, સરકારના વિરોધી નથી. 25 વર્ષથી તમારી જ સરકાર છે અને તમારા જ હાથમાં છે. અને તમે એક બાજુ એમ કહો છો કે સરકાર અમારી એક નંબર ઉપર છે બધી વાતમાં, પણ હું એવું કહેવા માગું છું આ ગુજરાત સરકારની જે અત્યારે ખેડૂતની હાલત છે ને, જગતનો તાત કહો છો તમે, પણ 50 લાખ ખેડૂતો છે ને એમાંથી હજુ, મેડમ તમને યાદ હોય તો વીમા કંપનીમાં અમને જ્યારે વરસાદ પડ્યો ને 10મા મહિનામાં 28 તારીખે, ત્યારે અમને એવું કહેવામાં આવ્યું 3 દિવસની અંદર 72 કલાકની અંદર કાકા તમે ફોર્મ ભર દો બરાબર. અમે ફોર્મ ભરી દીધા ફટાફટ, હવે 72 કલાકની અંદર ફોર્મ ભરી દીધા, પછી 7 દિવસ રહી અને એમને એમ કીધું કે તમારી 10 દિવસની અંદર સર્વે થઈ જશે. આજે 3 મહિના થઈ ગયા મેડમ, હું આ મંતવ્યની ન્યૂઝની, અમારે હજુ ગામમાં 45% હજુ તાટપત્રી ઢાંકવાના 4000 રૂપિયા હજુ નથી આવ્યા, 3 મહિના થઈ ગયા તોય નથી આવ્યા. એટલે હું એવું કહેવા માંગુ, તમે ભાષણ બહુ કર્યા, હવે કંઈક કામ કરો બરાબર. નકર 2022 આવે છે, ખેડૂતો જોઈ રહ્યા છે અને ખેડૂતો છે ને એ જગતનો તાજ કહો છે ને એ જ ખેડૂતો તમને છે ને પછી ઉપર ખુરશીમાં ગાંધીનગર લઈ જતા આવડે છે અને પાછા લાવતા આવડે છે, સમજી ગયા? બિલકુલ બિલકુલ. ચેતનભાઈ આપ શું કહેશો, આમાં કોની કોની સંડોવણી હોઈ શકે છે આખા કૌભાંડમાં? સંડોવણી તો મેડમ દર વખતે મગફળી કૌભાંડ હોય, તુવેર કૌભાંડ હોય કે અનેક કૌભાંડ હોય, મેં તો મારી નજરે 2-3 કૌભાંડ તો જોયેલા છે અને હું પણ મારી જાનની જોખમે અને મારા મારા જોડીદારોના જાનની જોખમે મેં કૌભાંડ ખુલ્લા કરેલા છે, એટલે અમને તો બહુ ઉંમરપૂર્વક ખબર છે. આની અંદર કોઈ નીચલા વ્યક્તિનો, મેં તમને પહેલાંય વાત કરી, નીચેના વ્યક્તિને કોઈ નહીં સંડોવણી હોય જ ન શકે, ઉપર લેવલથી બહુ થતું હોય છે અને બહુ આયોજન પૂર્વક થતું હોય છે. વ્હાઇટ કોલર નું જેને કહી શકીએ, વ્હાઇટ કોલર નું કૌભાંડ થતું હોય છે જેની અંદર બહુ બહુ ઉંદર પૂર્વક થાય છે. હવે વાત કરીએ અત્યારે આપણે કે આ બજેટ ની અંદર જે વાત થઈ છે, બજેટ ની પર એક વાત કરીએ. બજેટ ની અંદર મારે તમને આપણા ન્યૂઝ ચેનલ ના માધ્યમથી જનતાને કહેવા માંગુ છું કે અત્યારે જે બજેટ બહાર પડે છે તેની અંદર બજેટ ની અંદર ખેડૂત પાસે પોતા જે પૈસા મળે છે અત્યારે, બિલકુલ મારા અંદર મુજબ 10% જ પૈસા મળે છે. ડાયરેક્ટ ખેડૂતના ખાતામાં જો સીધા પૈસા નાખવામાં આવે તો મારા આશરે 1 લાખ રૂપિયા મળે એમ છે એક ખેડૂત 1 હેક્ટરે. તો આવી મગફળીના કૌભાંડ કરવાની કોઈ જરૂર નથી, પાક વીમાનો
બિલકુલ ચોક્કસથી આ પ્રકારે કૌભાંડ થતા આવ્યા છે. સરકાર કાર્યવાહીની વાત કરે છે, પરંતુ આખરે ક્યારે આ બધું અટકશે, સરકાર શું કાર્યવાહી કરે છે એ જોવાનું રહેશે. શૈલેષભાઈ, મહેતા સાહેબ, અતુલભાઈ અને ચેતનભાઈ ચારે ચર્ચામાં જોડાયા, ખૂબ ખૂબ આભાર આપનો. સીધો સંવાદમાં અત્યારે બસ આટલું જ. નવા એક વિષય સાથે ફરીથી મળીશું. નમસ્કાર.